અને માર્કેટ માસ્ટર્સમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ અને માર્કેટ માસ્ટર્સમાં આજે આપણે વાતચીત કરીશું માર્કેટ એક્સપર્ટ જયેશ મહેતા સાથે. જયેશભાઈ, ઘણું સ્વાગત છે આપનું CNBC બજારમાં. અને RBI પોલિસીઝ યર અને એક્સપેક્ટેડ ગ્રાઉન્ડ્સ પર આવી રહી છે. આ પ્રી ઇલેક્શન ની એક પોલિસી કહી શકાય. હવે જે આપણને નેક્સ્ટ પોલિસી આવશે, ઓફકોર્સ આફ્ટર ઇલેક્શન રિઝલ્ટ્સ આવશે, જે જૂનમાં આવશે. કયા મેજર ટેક અવે પોઈન્ટ્સ રહ્યા ફર્સ્ટ ઓફ ઓલ તમારા માટે આ પોલિસીથી? તો આમ જોઈએ તો પૂરું એક્સપેક્ટેશન પ્રમાણે જ છે. પણ થોડું ઓન ધ ઇન્ફ્લેશન ફ્રન્ટ વાતોથી એવું લાગ્યું કે થોડું ડવિશ જેવું છે. પણ ઓવરઓલ એક્સપેક્ટેડ સ્ટાન્સ પ્રમાણે ફોર ધીસ પર્ટિક્યુલર પોલિસી એક્સપેક્ટેશન વોઝ કે કઈ ચેન્જ નહીં કરે, સ્ટાન્સમાં બી કઈ ચેન્જ નહીં થાય, withdrawal of accommodation will continue to remain. એટલે એમના પ્રમાણે જ રાખ્યું છે. પણ એટ ધ સેમ ટાઈમ આઈ થિંક ઇન્ફ્લેશન પર જે ફોરકાસ્ટ સેમ રાખ્યું છે. અને આમ તો તમે જુઓ તો એમને એક એલિફન્ટ વાળી સ્ટોરી બી કીધી કે હી ઇઝ ઇન જંગલ અને વી હોપ ટુ હી સ્ટેઝ ઇન જંગલ ફોર લોંગ. આઈ થિંક દે આર ફીલિંગ કમ્ફર્ટેબલ. પણ ત્રણ ચાર ચીજ જે છે ગ્લોબલ એક્સટર્નલ, એ લોકોને થોડું ધ્યાન રાખવું પડશે. અને એ લોકો which is geopolitics ને એના હિસાબે ક્રૂડ પ્રાઇસીસ, that's one thing. અને વેધરના હિસાબે લોકલી બોથ આ એક સમરનું બી હેવી હીટ વેવની વાત કરી છે, that can impact the food inflation અને મોન્સૂન. તો એ બધી ચીજની ક્લેરિટી આઈ થિંક સેકન્ડ ક્વાર્ટરમાં મોરલેસ આવી જશે, બીકોઝ બિફોર એન્ડ સપ્ટેમ્બર they will have that clarity on all of that. અને એ જો ટ્રેજેક્ટરી પ્રમાણે થાય તો અત્યાર સુધી તો શું હતું કે ભાઈ યુએસ રેટ કાપશે તો આપણે રેટ કાપશું. પણ હવે યુએસ કાપે કે ના કાપે ને એ જો એમના ટ્રેજેક્ટરી પ્રમાણે થાય કે ભાઈ 4.5% લાસ્ટ ફોર ધ હોલ યર અને લાસ્ટ ક્વાર્ટર 24-25 બી 4.5% છે ઇન્ફ્લેશન. બાય સપ્ટેમ્બર ઓક્ટોબર પોલિસી દે વિલ હેવ ફોરકાસ્ટ ફોર 25-26 ફર્સ્ટ ટુ ક્વાર્ટર. અને એ બી જો કમ્ફર્ટ ઝોનમાં હોય તો even without, I won't be surprised even without US cutting the rate, they may cut the rate. But definitely, overall tone was soft. થોડું હમણાં બોન્ડ yield થોડું ઉપર ગયું છે, but that's reacting to more on US. Expectation is now getting dried down on the rate cuts there. પેલા જે છ rate cut ની વાત કરતા હતા એમાંથી 3 rate cut ને હવે તો ગઈકાલે તો રેટ કટ થશે કે નહીં એનું ડિસ્કશન બી ચાલુ થઈ ગયું છે in US. That we are used to it, isn't it, Jayesh? Because they keep on changing their stance અને આપણને ખબર નથી કે શું થશે. But coming back to Indian economy, the way you said કે really થોડું dovish હતી સ્પીચ, આપણે એમ કહીએ તો ઓપન માઇન્ડેડ હતી. અને now we are not curbing ourselves, we are opening ourselves અને we are more confident. તમે જીડીપીનો આઉટલુક જોઈ લો, 7% પર યથાવત રાખ્યો છે. નેક્સ્ટ ક્વાર્ટર જે કરંટ ફાઇનાન્શિયલ યર માટે પણ ક્વાર્ટર વાઇઝ એમને જે એક્સપેક્ટેશન પ્રોજેક્શન્સ આપ્યા છે. CPI વી આર વેરી કોન્ફિડન્ટ દેટ વિલ એબલ ટુ કર્બ ધ ઇન્ફ્લેશન. જો ફૂડ ઇન્ફ્લેશનની ઓફકોર્સ એક વરી છે ને, એના લીધે આપણો ડિસઇન્ફ્લેશનરી પ્રોસેસ શરૂ નથી થઈ રહ્યો, વિચ વિલ. અને જયેશભાઈ, ઓલવેઝ દેટ લાસ્ટ લેગ ઇઝ ઓલવેઝ સ્ટ્રિકલર, રાઈટ? કારણ કે એક ઇન્ફ્લેશનને જો કાબૂમાં રાખવું હોય તો જે લાસ્ટ લેગ હોય છે એ બહુ ટાઈમ લેતો હોય છે, નોટ ઓનલી ઇન ઇન્ડિયા બટ વર્લ્ડ વાઇડ ઓલ્સો. કઈ રીતના તમે જોઈ રહ્યા છો જે પણ પ્રોજેક્શન્સ આપ્યા છે? તમને લાગે છે કે થોડા કન્ઝર્વેટિવ છે અને વિલ વી બી એબલ ટુ અચીવ ઇટ? બિકોઝ વી હેવ ઓલવેઝ ડન ગુડ ફ્રોમ ધ ફ્રન્ટ ઓફ જીડીપી, વોટ એવર ધ એક્સપેક્ટેશન્સ પ્રોજેક્શન્સ આપ્યા છે એના કરતાં. આ લોકોને આપણને લાગે છે કે ભાઈ આ વર્ષે કદાચ 7.6 ને બી બીટ કરીને વી મે ક્લોઝ એટ 8%, રાઈટ? અને એ પ્રમાણે નેક્સ્ટ યરનું 7%. બટ ધેન થોડું બેઝ ઇફેક્ટ, હવે આ વર્ષે તમે આપણે હાયર ક્લોઝ કરી અને લાસ્ટ યરનું લોઅર હતું, તો ઇટ ઇઝ ઓલ્સો અબાઉટ બેઝ ઇફેક્ટ. સો ઓન એન એબ્સોલ્યુટ ટર્મ આઈ ડોન્ટ થિંક દેર ઇઝ મચ ડિફરન્શિયલ in the expectation, but purely mathematically from a base effect perspective, એટલે આઈ વુડ નોટ સે કે આ વખતે 7.6 પ્રોજેક્ટ કરીને પછી તમે નેક્સ્ટ યર 7 કર્યું તો ઇઝ ઇટ અ ડાઉનવર્ડ ટ્રેન્ડ? નો, ઇટ ઇઝ ઓલ્સો હેવિંગ અ બેઝ ઇફેક્ટ ઇમ્પેક્ટ. So
આઈ થિંક ઓવરઓલ ઇઝ ગુડ. અને બીજું તો એ બી છે ને કે આજે આપણે રિયલ રેટ આટલા હાઈ છે એટ 2%, ઓલમોસ્ટ 2% પ્લસ, રાઈટ? સો ફ્રોમ ધેટ પર્સપેક્ટિવ એ લીવર બી એમની પાસે છે, ક્યારે બી સોફ્ટનેસ દેખાશે. પણ આઈ થિંક ગ્રોથ ઇઝ ડુઈંગ ગ્રેટ ઓન ઇઝ ઓન, સો હમણાં એને નચ કરવાની જરૂર નથી. અને ધેટ લુક્સ, ધ મોમેન્ટમ લુક્સ ગુડ. અને ઓફકોર્સ આપણું બી તમે જેમ કીધું કે નેક્સ્ટ પોલિસી ઇઝ ગોઈંગ ટુ બી આફ્ટર ધ ઇલેક્શન. So that would have more clarity and stuff like that going forward. The other point which he raised for global market conditions, and we are also part of it, but we are much better off. એ પણ એમને કહ્યું કે ઇન્ડિયા ઇઝ મચ બેટર ઓફ. પણ જે રીતના બોન્ડ યર્સ, ડોલર વોલેટાઇલ છે, ઇક્વિટી માર્કેટનો ગ્રોથ ઓફકોર્સ ત્યાં પર સ્ટેડી રહ્યો છે, અને જે મેઇન જે હતું કે જે રીતના ડેટની ત્યાં વરી છે, હાઈ લેવલ્સ ઓફ ડેટ છે ગ્લોબલ કન્ટ્રીઝમાં, વી આર વેરી બેટર ઓફ. કઈ રીતના તમે એ કન્સર્ન જોઈ રહ્યા છો જો આપણે ગ્લોબલ ઇકોનોમી પરસે જો જોવું હોય વિઝ ઇન્ડિયન પરસે જોવું હોય તો? So global economy, if you look at it, it is global economy. My main dominance તો એક જ છે, એમનું debt level. Everybody is concerned. Everybody is talking about including their own country. But because it's a reserve currency, એટલું ડિફિકલ્ટ નથી લાગતું. પણ ઓફકોર્સ ઇટ ઇઝ સ્ટીલ એટ અ હાઈ વરીફુલ લેવલ, રાઈટ? એઝ ફાર એઝ વી આર કન્સર્ન, આપણને જે આટલા વર્ષો પહેલા બી લોકો જ્યારે કહેતા કે તમારું ડેટ લેવલ હાઈ છે, પણ આપણું ડેટ લેવલ વોઝ ઓલવેઝ ફિનાન્સ્ડ લોકલી, if you really look at it. So from that perspective, even if our debt level was high, it was kind of comforting because we were funding it always locally. From that, અત્યારે તો આપણું ઓફકોર્સ એફઆરબીએમ તો ગવર્મેન્ટે તો કીધું છે બજેટમાં બી. અને even if I'm saying they don't go exactly to the same, even directionally they go towards that. That's a good thing. અને જેમ પ્રાઇમ મિનિસ્ટરે બી હમણાં કીધું છે કે ભાઈ ઇટ વિલ બી વેરી રિફોર્મેટરી બજેટ. રિફોર્મેટરીમાં શું આવે તો કે બેઝિકલી ડાયવર્સમેન્ટ જેટલું આપણા વખતથી થતું નથી, વેધર ઇટ ઇઝ લેન્ડ મોનિટાઇઝેશન ઓર એક્વિટી ડાયલ્યુશન, એ બધું બી જો થાય તો આપણા ઇન્ડિયામાં આઈ ડોન્ટ થિંક વી નીડ ટુ વરી ટુ મચ ઓન ધેટ. અને ડેટ આપણું ટેક્સ કલેક્શન એઝ એન વેન આપણું જેમ ટેકનોલોજી ઇમ્પ્લિમેન્ટેશન થાય છે, the people who are not in the tax net, આજે તો રિયાલિટી છે કે આજે 2.5 કરોડ 3 કરોડ 3.5 કરોડ લોકો જ એકચ્યુઅલી ટેક્સ ભરે છે, ભલે રિટર્ન વધારે ફાઇલ થતા હોય. So from that perspective, all that looks pretty good, and adoption of technology which we have done is superb. આ પોલિસીમાં ખાસ એક મારું પ્રિય સબ્જેક્ટ હતો, એટલે પ્રીતિબેન તમારા કીધા વગર હું આઈ એમ બ્રિંગિંગ that in. One of the things they're going to introduce is RBI Retail Guild app. And that will also, like equity, now people can actually buy and sell once they launch it in few months from their mobile point. So that's something very interesting from my perspective. મારી બહુ long term ઈચ્છા હતી. Finally it has come through. I was going to come to you on that કે જે એડિશનલ જે એમને મેજર્સ આપ્યા છે, વન ઓફ યુ ઓલરેડી સેડ, અને યુપીઆઈ જેમાં આપણે હવે વી આર લીડિંગ ધ વર્લ્ડ એમ કહી શકાય, ધ વે વી હેવ પ્રોગ્રેસ ઇન ધીસ. અને અહીંયા હવે એક હોરાઇઝન્સ વધારી રહ્યા છે. પછી એ કેશ ડિપોઝિટ્સ એટ એટીએમ હોય અને ધ એક્સેસ જે રીતના વધારી રહ્યા છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ દેટ ઇઝ પુટિંગ ઇન્ડિયાના જે પ્રોગ્રેસ છે અને ડિજિટાઇઝેશનનો જે progress છે એમાં it's these kind of measures are putting India in prime position. Absolutely. In fact, one is, of course, UPI is we have created world record kind of thing in terms of penetration, in terms of adoption also. આજે આપણે ત્યાં આમ જોવા જઈએ તો everybody, the whole generation has kind of adapted to it. કે એવું નથી કે લોકો કે પાછા હટી જાય કે નહીં ટેકનોલોજી છે, we will not do it, right? People are doing it, people are adapting it, whether it is UPI, whether it is Zomato, Swiggy, or you name it, people have adapted that very well, right? અને એના હિસાબે જ અને આખું જે બેક એન્ડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણે ગવર્મેન્ટે જે કર્યું છે on automation, on technology, that is providing a lot of
to the front end fintech. And that is where we are going to be very different 3 4 years down the line. We will be much ahead of a lot of developers in many implementation going forward. That's the view one can make right Hmm. The other additional measure which came is જે RBI છે permit કરશે investment અને trading of sovereign green bonds at IFSC ગુજરાત. કઈ રીતના તમે આ જોઈ રહ્યા છો? If you can just explain. મારું ઓફકોર્સ this is purely my interpretation કે આપણે જોઈએ તો આમ જોઈએ તો government bond is allowed only in the FPI regime, so foreigners can come through the FPI regime, and a non-resident JK who is not registered as an FPI cannot buy government bond. One of the argument always, because our FPI regime has started from equity, where you want to know registration, beneficiary owner, round tripping, and all that. When somebody is buying government security, why should one be really be bothered about it? But Hmm. so we haji moto step leva, we are taking baby step. So a baby step instead of FBI now, IFCC તમે કરો તો non-resident, even being without being registering as an FBI, you can buy the green bond. And મારું એવું માનવું છે કે આ green bond નું થોડું success થાય slowly we may open it up to all government security. Like I always believe કે government security, state government bond, એમાં તમારે FBI registration ની જરૂરત જ નથી, તમે allow કરો. પણ of course maybe this is a baby step towards that, which is I personally think I would welcome that. I don't think a lot of people have got the big picture of it, because government bond why do we need FPI to be registered? As long as they are regulated in their home country, they are investing in government bond in India. See, equity fund in government bond we should be open. Hopefully this is a small step toward that. The other step જે એ લોકો ઇન્ટ્રોડ્યુસ કર્યો છે અને એ છે ડીલિંગ ઇન રૂપી ઇન્ટરેટ ડેરિવેટિવ પ્રોડક્ટ્સ. તમને લાગે છે કે એ વધારે હવે સ્મોલ ફાઇનાન્સ બેંક્સને માટે પણ એ દાયરો ઓપન કરી નાખ્યો છે, વિચ વિલ હેલ્પ ધેમ ટુ No, it is હેજ required. ધ ઇન્ટરેસ્ટ રેટ્સ? યસ. It was required. Unfortunately, શું છે, ઘણી વાર ડેરિવેટિવ્સ નામ સાંભળીને આપણે ના પાડીએ છીએ. આપણે કોર્પોરેટને અલાઉ કર્યું છે, મ્યુચ્યુઅલ ફંડને અલાઉ કર્યું છે, તો why should we leave small finance bank? So now they are allowed. So it is just a step on something which was left out, I would say. So yes, yeah, it was required. Okay. We are allowing corporates also to do their hedge જી. through interest rate derivatives. We are allowing mutual funds to do it. So why not small finance bank, right? Who is Absolutely. more regulated? જયેશભાઈ, જી બીજો લિક્વિડિટી ફ્રન્ટ ઓફકોર્સ આપણે હું વાત કરીશ, પણ સાથે જ કરંટ એકાઉન્ટ ડેફિસિટ એમને મેન્શન કર્યું કે ખાસું એવું નેરો ડાઉન થઈ ગયું છે. ફોરેન એક્સચેન્જ રિઝર્વ્સ આર ગુડ, અને એક એફડીઆઈઝ આપણે જોઈએ તો સારો એવો ઇન્ફ્લો રહ્યો છે ને અહીંયા પણ આપણે સારી એક એવી મૂવમેન્ટ જોઈ રહ્યા છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ બધા જે છે? એક આપણી ઓફકોર્સ એક અને આ ગવર્મેન્ટનું એક પ્લાન હતું જે રીતના એ લોકો રિઝર્વ્સ બિલ્ડ કરી રહ્યા હતા. હાઉ ડુ યુ સી ધીસ, જે રીતના આપણા ગ્રોથ અને આપણા નંબર્સને કઈ રીતના એક પોઝિટિવલી અફેક્ટ કરી શકે છે? No, so I think આપણે ઘણો બેનિફિટ થયો છે. I think from crude price remaining stable in spite of so much of geopolitical situation. Uh, I think થોડું ઘણું GCC has also helped. Global capability centers have also helped. And plus FPI flow be, people were saying equity આવશે કે નહીં, પણ equity flows બી સારા આવી ગયા છે. We are also expecting June પછી indexation માં આવશે government bond, તો એમાં બી flow સારા એવા આવશે. So overall it is very positive for the currency, but at the same time, because of global geopolitical situation, plus China opening up and growing, we don't know. But yeah, always every first quarter we look at it, okay, that growing, that creates a problem in terms of it can have impact on inflation as well as the demand side of it. Also, એ લોકોને જે aggressive થાય તો એમની currency depreciate થાય તો we cannot really appreciate much. But otherwise, if you look at it, if China is remaining stable,
uh, we would then maybe, post election, you may see some appreciation coming into rupee. Um, so whereas અત્યારે બધા થોડું નેગેટિવ કરી નાખ્યું છે, પણ irrespective of US rates કટ થાય કે ના થાય, કારણ કે રેટ કટ ના થાય તો ઓફકોર્સ US ડોલર સ્ટ્રેન્થનિંગ થઈ જાય. But I think we have enough positives to look at some appreciation in currencies going forward. So then, how do you see the bond market reacting or going forward? How would bond market go on? કારણ કે આપણે US bond marketમાં ખાસું volatility જોઈ છે. ઇન્ડિયામાં એટલી આપણે volatile nature રહ્યો છે, but not at that extreme. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? I think US માં expectation વધારે હતું. As I said in the beginning, people were expecting પેલા 6 rate cut, 6 rate cut પરથી 3 rate cut, now હવે 2 rate cut ની વાત કરે છે. અને હવે ગઈકાલે one of the Fed official also said કે why do we need a rate cut, right? So that also a debate has started, right? અને એનું growth બી સારું એવું છે, momentum બી છે, એનું inflation is still far away from their target. So to expect rate cut there, I don't know. But yes, it can happen because they have come a lot of way down on the inflation, but it's still not near the target. So કહી શકે છે ઓછું, પણ નીચે આવે પછી પાછું થોડું ઉપર આવી જાય છે, તો it's not going trajectorily one way down. So from that perspective, US no, it is not clear. Even themselves, આજે જેમ ગવર્નરે કીધું કે ફોરવર્ડ ગાઈડન્સ આપવાનો, લોકો જે ડોટ પ્લોટ બી આપે છે તો ડોટ પ્લોટ બી ચેન્જ કર્યા રાખે છે લોકો. So it is very dynamic in terms of market assessment at this juncture. Although we are expecting, જી સર, that's what he said કે ગ્લોબલી કોઈ પણ તમને કહી નહીં શકે કે ક્યારે અને કઈ રીતના આપણે રેટ કટ કરીશું, ક્યારેથી શરૂઆત થશે. બટ જે રીતના આપણે કમિંગ બેક ટુ ઇન્ડિયા અને જે રીતના વી આર ઇન સ્ટ્રોંગર પોઝિશન દેન ધ રેસ્ટ ઓફ ધ વર્લ્ડ એમ કહી શકાય. અને હવે જે મોન્સૂન્સ આવશે અને વી આર પ્રેડિક્ટિંગ કે સારો એવો મોન્સૂન આપણે જોઈશું, મે બી થોડું અબવ નોર્મલ પણ જોઈ શકીએ છીએ. પણ એ આપણને જૂનમાં એક્ઝેક્ટ ખબર પડશે કે કઈ રીતના આપણે આગળ મોન્સૂન પ્રોગ્રેસ થઈ રહ્યું છે. પણ રવિ ક્રોપ જેમ કહ્યું કે સારો થઈ શકે છે. અને જે ઇન્ફ્લેશન છે એ ફૂડ ઇન્ફ્લેશનથી જરા સ્ટિકલર થઈ ગયું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? બિકોઝ અત્યારના બીજો જે આસ્પેક્ટ છે, ફૂડ ઇન્ફ્લેશન તો છે, પણ ક્રૂડ પ્રાઇસીસ આર ઓલ્સો ગોઈંગ અપ. વન ઇઝ ધ રીઝન કે જે વેસ્ટ એશિયામાં પ્રોબ્લેમ્સ ચાલી રહ્યા છે. સેકન્ડ, જે ચાઇના તરફથી જે PMI ડેટાસ આવી રહ્યા છે, ત્યાં એક ડિમાન્ડ વધતી દેખાઈ રહી છે અને કદાચ આગલા દિવસોમાં એ ડિમાન્ડ વધે બી કરી. વેર ડુ યુ સી ધ ક્રૂડ પ્રાઇસીસ ગોઈંગ અપ એન્ડ એની ઇફેક્ટ કઈ રીતના આપણા કરન્સી ઓર આપણા રિઝર્વ્સ પર જોઈ રહ્યા છો? That is the thing. આપણે તો wishful thinking થી રહીએ કે ભાઈ crude prices નીચે રહે. I don't think anybody can predict. અને same thing, wishful thinking કે monsoon be normal રહે. So that is both wishful thinking. Nobody can really predict that. But as you said, this is what RBI is also banking on. By June, September, we should get some clarity on to that situation. અને તમને ત્યાં સુધી 6 મહિનાની એવરેજ ક્રૂડ પ્રાઇસનો બી આઈડિયા આવી ગયો ને. So that from that perspective, unless it goes triple digit and all that kind of situation on crude price, hopefully we are on the right trajectory, and that's why તમે જેમ આગલા સવાલમાં પૂછેલું બોન્ડ yield નું, તો બોન્ડ yieldમાં ત્રણ ચીજ છે. ડિમાન્ડ, ગ્લોબલ ડિમાન્ડ, સિર્ફ ચાઇના PMI તમે જેમ કીધું ગ્રોથ થઈ રહ્યું છે અને ચાઇના ગ્રોથ ચાલુ થયો તો global demand વધી શકે તો metal prices can go up. That is a risk. Crude, of course, is a risk. Some banks have suggested it can go to 100 plus very soon. આપણને નથી ખબર, પણ થઈ શકે નહીં થઈ શકે મને નથી ખબર, પણ થઈ જાય તો ઇમ્પેક્ટ શું થાય એ ખબર છે. બટ so it will not be a good impact for us, that's for sure. અને મોન્સૂન ઓલ્સો વી કાન્ટ પ્રેડિક્ટ. બટ આ ત્રણ ચીજમાં જો સ્ટેબિલિટી હોય એન્ડ આપણું જે wishful thinking છે એ પ્રમાણે થાય, so then there is whether US cuts rates or not, we still have a room to cut rate. And whether we cut rate or not, we will have enough demand coming up because of index inclusion. અત્યાર સુધીમાં શું હતું કે આપણે local demand was absorbing fully the local supply.
જે 4 વર્ષ પહેલા નહોતું. વી નીડેડ ફોરેનર્સ ટુ ઓર આરબીઆઈ ટુ ટેક ધેટ સપ્લાય ઓફ ગવર્મેન્ટ બોન્ડ. અત્યારના જેટલો સપ્લાય છે ગવર્મેન્ટ બોન્ડનો, એટલી જ ડિમાન્ડ છે લોકલી. So from that perspective, when you have a whole new set of buyer coming in, so that way yields going up is looking very difficult. Definitely moving downwards, maybe અહીંયાથી 25 પોઈન્ટ ઓછા થઈ શકે. The chances look pretty bright. જે જયેશભાઈ, ઓન ધેટ નોટ આઈલ હેવ ટુ ટેક યોર લીવ. ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને આપના વેલ્યુબલ વ્યૂઝ અમારી સાથે શેર કરવા બદલ. અને એ સાથે જ મને પણ આપશો રજા. પણ જોડાયેલા રહેજો CNBC બજાર સાથે. નમસ્કાર.